હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બાજરી અને જુવારના રોટલા. તો આપણે પહેલાં લઈ લીધું છે બાજરીનો લોટ, જુવારનો લોટ અને નમક નાખી દીધું છે. અડધો બાજરીનો લીધો છે, અડધો જુવાર. દેશી સ્ટાઇલમાં કઈ રીતે બનાવીશું એ હું આપને બતાવીશ. તો આને એકદમ મિક્સ કરી દેવાનું છે લોટને. જો આપણો બીજો રોટલો બી અહીંયા બની રહ્યો છે, ચડી રહ્યો છે. લોટને તમે જેટલો વધારે મસળો એટલો રોટલો ટેસ્ટી બને છે. આજે તમને બતાવીશ એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં રોટલા. બીજો રોટલો અહીંયા બની રહ્યો છે અને બી આપણે અહીંયા બે રોટલા બનીને રેડી છે. અને એકદમ મસ્ત મસળવાનો છે લોટને. તમે થોડી વાર મસળશો ને એટલે લોટનો કલર ચેન્જ થઈ જશે, એકદમ મસ્ત વ્હાઈટ કલર ઉપરથી આવી જશે. હવે અહીંયા જોઈ લઈશું આપણે રોટલો ચડી રહ્યો છે પ્રોપર બની. આપણો લોટ એકદમ રેડી થઈ ગયો છે. ગોળ ગોળ કરીશું. આવી રીતે કરી દઈશું ગોળ ગોળ. આવી રીતે કોર વાળી દઈશું, એકદમ ગોળ રોટલો બનશે. તમે જોઈ રહ્યા છો અહીંયા રોટલો બી, બીજો રોટલો બી મસ્ત ચડી ગયો છે. ત્યાં સુધીમાં આપણો આ રોટલો બી રેડી થઈ ગયો છે. કહેવાય ને કે કાઠિયાવાડી જો બાજરી જુવારનો રોટલો ન ખાય ત્યાં સુધી એનું જમવાનું અધૂરું રહે છે. તો આ રોટલો એકદમ ચડીને રેડી છે. નીચે લઈ લઈશું. હવે રેડી છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે કરીશું બાજરી જુવારના રોટલા. ઓકે, ચાલો. હવે આ રેડી રોટલો બન્યો છે એના પર ગરમા ગરમ રોટલા પર આપણે એકદમ મસ્ત ઘી લગાવી દઈશું.
હેલ્ધી, ટેસ્ટી અને ડાયટ ફૂડ કહીએ તો બી ચાલે, એકદમ ચરબી વગરનું. થેન્ક યુ ફ્રેન્ડ્સ.